આજે વિદ્યા સહાયકોનું કામ ચલાઉ મેરિટ જાહેર થશે. બપોરે 3:30 વાગે યાદી પ્રસિદ્ધ થશે. ઉમેદવારોની માહિતીમાં કોઈ ફેરફાર હશે તો સુધારા થઈ શકશે. 23 માર્ચ સુધી સુધારા કરી પ્રિન્ટ જિલ્લા સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવવાની રહેશે. તો આજે વિદ્યા સહાયકોનું કામ ચલાઉ મેરિટ જાહેર થશે. બપોરે 3:30 વાગે યાદી પ્રસિદ્ધ થશે. ઉમેદવારોની માહિતીમાં કોઈ ફેરફાર હશે તો સુધારા થઈ શકશે. 23 માર્ચ સુધી સુધારા કરીને પ્રિન્ટ જિલ્લા સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવવાની રહેશે. ધારાસભ્ય જ્ઞાનીબેન ઠાકોરનું મહિલા સુરક્ષાને લઈને ગૃહમાં નિવેદન. શાળામાં ભણતી બાળકોને અને બાળાઓને કરાટે શીખવવું પૂરતું નથી, મહિલાઓને બંદૂકનું લાયસન્સ આપવાની તેમણે માગણી કરી. મહિલાઓ પાસે બંદૂક હશે તો વધારે સુરક્ષિત રહેશે. આ કરાટેના માધ્યમથી મહિલાઓની સુરક્ષા થઈ શકે એમ નથી, કેમ કે કાયદો અને વ્યવસ્થા એ ગુજરાતનું સાવ કથળી ગયું છે. ત્યારે મેં ગૃહ વિભાગ પાસે માગણી કરી કે આ મહિલાઓ જોબ કરતી હોય, મહિલાઓ પોતે સશક્તિકરણ તરફ આગળ વધી રહી છે, ત્યારે આવી મહિલાઓને પોતાની સ્વસુરક્ષા માટે બંદૂક ખરીદવા માટેના લાયસન્સનો પરવાનો પણ રાજ્ય સરકારે ગૃહ વિભાગે આપવો પડે. રાજ્યમાં ક્રાઇમ રેટ વધ્યો હોવાનો ધારાસભ્ય વિરજી ઠુમ્મરે દાવો કર્યો. રાજ્યમાં 106 ગણો ક્રાઇમ રેટ વધ્યો હોવાનો તેમણે દાવો કર્યો. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. રાજ્યમાં દીકરીઓ સલામત નથી. ઉડતા ગુજરાત અને ઝૂમતા ગુજરાત બની ગયું છે. ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં ક્રાઇમ રેટ વધ્યો છે. 106 ગણો ક્રાઇમ રેટ વધ્યો છે. બેટી બચાવો બેટી બચાવોની વાતો થાય છે, આજે દીકરી સલામત નથી. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભા ગૃહમાં જવાબ આપ્યો. ગુજરાત આખા દેશમાં રોલ મોડલ છે. રાજ્યની પોલીસ દુષ્કર્મના આરોપીઓને તરત સજા આપે છે. હું કોઈ રાજ્યના આંકડા સાથે સરખામણી કરવા નથી માંગતો. તેમણે કહ્યું, ગ્રીષ્મમાં કેસમાં ઝડપથી સજા અપાશે. ધોળકાના કેસમાં કોઈ છૂટ નહીં અપાય. માંડવીના ધારાસભ્ય આનંદ ચૌધરીએ પાર તાપી લિંક યોજનાને લઈ આદિવાસી સમાજમાં રોષ અને આક્રોશ જોવા મળી રહ્યો હોવાની વાત કરી છે. ધારાસભ્યએ કહ્યું કે આ નદીઓના લિંક પ્રોજેક્ટથી 10,000 હેક્ટર જમીન સંપાદન થશે, જેમાં 50,000થી વધુ પરિવારને વિસ્થાપિત થવું પડશે. વધુમાં ધારાસભ્યએ આક્ષેપ કર્યો કે આ ડેમનું પાણી ઉદ્યોગોને જ આપવામાં આવશે. આદિજાતિ સમાજના બલિદાનો છતાં તેમને કોઈ યોગ્ય વળતર ન અપાતું હોવાનો તેમણે દાવો કર્યો. એના પછી જે આદિવાસીઓમાં આક્રોશ છે એટલા માટે કે 10,000 હેક્ટર જમીન સંપાદન થવાની છે. જંગલ જમીન હોય કે ખેડૂતોની જમીન હોય, અને જંગલ પણ કપાવવાનું છે. જે ડેમો બનવાના છે આદિવાસી વિસ્તારમાં બનવાના છે, એને પાણી મળવાનું નથી, પાણી ઉદ્યોગોને મળવાનું છે. અત્યાર સુધી આદિવાસીઓએ જે ભોગ આપ્યો છે, મળતર કે વળતર કશું મળ્યું નથી. એ લોકોનું જીવન આખું ખોરવાયું છે, સમાજથી છૂટો પડ્યો છે. રાજકોટમાં કોંગ્રેસ અગ્રણી હેમાંગ વસાવડાએ ફ્લેટ પચાવી પાડવાનો જે મુદ્દો છે, આ મુદ્દામાં ફ્લેટ પચાવી પાડનાર મહિલા સામે ફરિયાદ થઈ છે. મહિલા સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવામાં આવી. તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. મોટા મોવા ગામમાં આવેલા છે વસાવડાના 2 ફ્લેટ. દીપાલી જોશી નામની મહિલાએ ફ્લેટ પચાવી પાડ્યાનો તેમણે આરોપ લગાવ્યો. સપ્ટેમ્બરમાં હેમાંગ વસાવડાએ આ અંગે અરજી કરી હતી. છેલ્લા 4 વર્ષથી મહિલાએ ફ્લેટ પચાવી પાડ્યાનો આરોપ છે. 2021ના સપ્ટેમ્બરમાં, એટલે આજથી અંદાજે 6 મહિના પહેલા મેં લેન્ડ ગ્રેબિંગ એક્ટમાં ફરિયાદ કરી. 6 મહિના પછી એમાં પણ સુકામ અટવાઈ ગઈ કે એટલી બધી વાર લાગી એ મારી સમજણની બહાર છે. પણ 6 મહિનાની ફરિયાદને અંતે આજે જે બેન છે એની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ નીચે FIR નોંધાણી છે અને આજથી પોલીસ એક્શનમાં આવી છે. અમદાવાદના બાપુનગરમાં થોડાક દિવસ પહેલા PSI અને વકીલો વચ્ચે થયેલી બબાલ ચર્ચામાં આવી. જે મામલે 9 દિવસ બાદ આ મામલે FIR નોંધવામાં આવી છે. મહિલા PSIએ વકીલો વિરુદ્ધ ફરજમાં રૂકાવટ બદલ ફરિયાદ નોંધાવી છે, જેમાં પોલીસે 10 વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધી છે. આ ઉપરાંત 100 જેટલા વકીલોના ટોળા પર ગેરવર્તણૂક બદલ ફરિયાદ નોંધી છે.
તેઓને સાથે ગેરવર્તણૂક કરી, તેઓને ગાળાગાળી કરી અને ધક્કામુક્કી કરી, ત્યારબાદ તેઓને આમ કરીને તેઓના ફરજની અંદર રૂકાવટ કરેલી હતી. તે બાબતે પોલીસે 10 નામજોગ અને અન્ય 100 વકીલોના ટોળા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરી છે. અમદાવાદ શહેરમાંથી ફરી એક વખત બોગસ કોલ સેન્ટર પકડાયું. પોલીસે અમદાવાદની સાથે રાજસ્થાનમાં પણ રેડ કરી કુલ 8 આરોપીઓને ઝડપી લીધા, જે અમેરિકન નાગરિકોને લોન આપવાના બહાને છેતરતા હતા. આ સમગ્ર પ્રકરણમાં લાખોનું ટ્રાન્ઝેક્શન થયું હતું. તે કઈ રીતે થયું છે એ જાણવા માટે પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદ અને રાજસ્થાનમાં ગેરકાયદે કોલ સેન્ટર ચલાવી અમેરિકન નાગરિકોને લોન આપવાના બહાને ઠગતા હતા. સૌપ્રથમ દુર્ગેશ ચુનારા નામના આરોપીને બેરલ માર્કેટ પાસેથી કોલ સેન્ટર ચલાવતા ઝડપી લેવામાં આવ્યો. સોફ્ટવેર અને જે કમ્પ્યુટર લેપટોપ મળ્યા તેની તપાસ કરતા પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળેલ હતું કે આ લોકો એક ગેંગ બનાવી અને કામ કરે છે, જેની અંદર તેઓ અમેરિકન નાગરિકોને કેશનેટ યુએસએ અને એડવાન્સ અમેરિકા નામની લોન આપનારી કંપનીના નામે ફોન કોલ કરી અને એક ટેક્સ્ટ નાવ નામનું એક ડાયલર સોફ્ટવેર છે તેનો ઉપયોગ કરી અને આ લોકોને કોલ કરે અને કોલ કર્યા બાદ તેઓને લોન આપવાના બહાને તેઓ પાસેથી પૈસા પડાવવાનું અને તેને પછી પીડી નામની એક એપ્લિકેશન છે જેના મારફત